ગુડ મોર્નિંગ માય ડિયર સ્ટુડન્ટ. આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃત યુનિટ નંબર 4 જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશનો અભ્યાસ કરીશું. જનાર્દન એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન અને એમનો પશ્ચિમ એટલે કે છેલ્લું, સંદેશ એટલે કે સંદેશ. તો આ સંદેશ શ્રી કૃષ્ણ ભગવાને કોના થ્રુ અને કેમ મોકલ્યો છે તો એ થોડી ડિટેલ જોઈએ. કે શ્રી કૃષ્ણ ભગવાન એવું ઈચ્છતા હતા કે યુદ્ધ ના થાય, જે મહાભારતનું યુદ્ધ હતું એ ના થાય, એટલા માટે એમને આ એક દૂત મારફતે, દૂત કોણ છે તો ભીમ અને હિડિંબાનો પુત્ર ઘટોત્કચ, તેને દૂતવાહક બનાવી અને કૌરવોની પાસે મોકલે છે કે આ છેલ્લો સંદેશ છે શ્રી કૃષ્ણનો. પરંતુ કૌરવો તો શું કરે છે, એમને તો યુદ્ધ કરવું જ હોય છે. ઓકે, તો આપણે આની ડિટેલ જોઈ લઈએ, પ્રસ્તાવના જોઈ લઈએ કે સંસ્કૃત સાહિત્યમાં મહાકવિ ભાસ એમની નાટ્ય રચના માટે જાણીતા છે. એમના રચેલા 13 રૂપકો એટલે કે નાટકો મળે છે, જે ભાસ નાટક ચક્રમ ના નામે ઓળખાય છે. આ 13 રૂપકોમાં દૂત ઘટોત્કચમ નામના એકાંકી રૂપકમાંથી પ્રસ્તુત નાટ્યાંશ લેવામાં આવેલો છે. એટલે કે આ સ્ટોરી આપણને ક્યાંથી લેવામાં આવી છે, દૂત ઘટોત્કચમ. ઓકે, કોને લખેલી છે તો કવિ ભાસ. આટલું આપણે યાદ રાખીશું. આનું કથા વસ્તુ મહાભારત ઉપર આધારિત છે. કુરુક્ષેત્રમાં મહાભારતનું યુદ્ધ પ્રારંભ થઈ ચૂક્યું છે. તેમાં અભિમન્યુનો અન્યાયથી વધ થયો છે. આથી અર્જુન ભારે દુઃખી છે અને તેણે અભિમન્યુનો વધ કરનારાઓનો વધ કરવાનો સંકલ્પ જાહેર કર્યો છે. આ કરુણ પરિસ્થિતિમાં હજુ પણ કઈ રીતે યુદ્ધ રોકાય તે માટે શ્રી કૃષ્ણ એક વધુ પ્રયત્ન કરી લેવાનું વિચારે છે. અભિમન્યુના વધની કરુણ ઘટનાથી પાંડવોમાં જે શોક ફેલાયેલો છે, છવાયેલો છે, તેને ધૃતરાષ્ટ્ર અને દુર્યોધનની નજર સામે મૂકીને શ્રી કૃષ્ણ ધૃતરાષ્ટ્રને સમજાવવાનો ઉપક્રમ આદરે છે. તેઓ ઘટોત્કચને પોતાનો દૂત બનાવે છે અને શાંતિનો સંદેશ મોકલે છે. પણ યુદ્ધના ઉન્માદમાં ડૂબેલા દુર્યોધન અને તેના સહયોગી શકુની વગેરે શાંતિનો સંદેશ સાંભળવા તૈયાર નથી. છેવટે ઘટોત્કચ શ્રી કૃષ્ણનો પશ્ચિમ એટલે કે અંતિમ સંદેશ સંભળાવે છે. દૂત તરીકે ગયેલા ઘટોત્કચના દુર્યોધન અને શકુની સાથેના રોચક સંવાદો અહીં નાટ્ય રસને જન્માવે છે. ભાસે રાક્ષસીના પુત્ર એવા ઘટોત્કચના પાત્રનો ઉપયોગ કરીને પ્રેક્ષકોના માનસ પટલ ઉપર દુર્યોધનની રાક્ષસી વૃત્તિ સ્થાપવાનો સફળ પ્રયત્ન કર્યો છે. એક બાજુ રાક્ષસીનો પુત્ર ઘટોત્કચ માનવીય વર્તન આચરે છે અને બીજી બાજુ મનુષ્યનો પુત્ર દુર્યોધન રાક્ષસીય વર્તન આચરે છે. આ સરસ વિરોધાભાસ ભાસે પોતાની અનુપમ નાટ્યકળાના બળે અહીં ઊભો કરી આપ્યો છે. દુર્યોધનનું આ વર્તન છેવટે તો આખા કુટુંબનો વિનાશ નોતરે છે. સમાધાનનો પ્રસ્તાવ ન સ્વીકારનાર માણસ પોતાનો અને પોતાના કુટુંબનો વિનાશ કરી લે છે. તે તથ્ય આ રૂપક દ્વારા આપણને જાણવા મળ્યું અથવા જણાયું છે. ઓકે, તો હવે આપણે આનું ભાષાંતર જોઈશું. ઘટોત્કચ પ્રવેશ કરીને અયમ અત્ર ભવાન ધૃતરાષ્ટ્ર. અરે, આ પૂજ્ય ધૃતરાષ્ટ્ર છે. અત્ર ભવાન એટલે કે માનવાચક શબ્દ છે. અનાર્ય સતસ્ય ઉત્પાદયિતા, 100 અનાર્ય પુત્રોના ઉત્પાદયિતા એટલે કે જનક એટલે પિતા. ઉપશ્રુત્ય કૌંસમાંનો જે શબ્દ છે એ ક્રિયા છે, એ કંઈ બોલવાની આવતી નથી, એ ક્રિયા થાય છે એટલે કે પાસે જઈને. પિતામહ અભિવાદયે ઘટોત્કચ, જો અહીંયા અધૂરું વાક્ય છે,
ઓકે. ઇદ્યોર્તક્તે અહીંયા કૌંસમાં પણ આપેલું છે. શું કહે છે? પિતામહ અભિવાદન કરું છું હું ઘટોત્કચ, પૂરું નામ બોલતો નથી એમ અડધું કહેતા, ઇતિ અર્ધોક્તે એમ અડધું કહેતા, ન અયમ અક્રમઃ ના ના આ તો ક્રમભંગ છે. શું કરે છે? પહેલો એ અભિવાદન કરવા જાય છે પણ પોતાનું નામ પણ એ અધૂરું બોલે છે. એટલે શું કહે છે? આ તો ક્રમભંગ છે. યુધિષ્ઠિરાદયશ્ચ મે ગુરુવો ભવંતમ અભિવાદયંતી. હવે જો શું કહે છે? યુધિષ્ઠિર વગેરે મારા ગુરુજનો આપને પ્રણામ કરે છે. પશ્ચાત ઘટોત્કચ અહમ અભિવાદયે, પછી હું ઘટોત્કચ અભિવાદન કરું છું. ઓકે. આપણે પણ પહેલાં વડીલોને નમીએ છીએ, પછી એમનાથી નાનાને નમીએ છીએ. ઓકે. એટલે કે પહેલાં દાદા દાદીને આપણે પગે લાગીએ છીએ, પછી મમ્મી પપ્પાને લાગીએ છીએ, પછી મોટા ભાઈ ભાભીને. ઓકે. તો આ એક ક્રમ છે. ધૃતરાષ્ટ્ર એહી પુત્ર, આવ પુત્ર. ઘટોત્કચ અહો કલ્યાણ ખલુ અત્ર ભવાન, અહા આપ શ્રી કલ્યાણકારી છો. કલ્યાણાનામ પ્રસૂતિ પિતામહમ આહ ભગવાન ચક્રાયુધ. શું કહે છે? કલ્યાણરૂપ વસ્તુઓના ઉદ્ભવ સ્થાન આ પિતામહને કહ્યું છે, એટલે કે શ્રી કૃષ્ણે કહ્યું છે. ધૃતરાષ્ટ્ર આસનાત ઉત્થાય, એટલે કે પોતાના આસન ઉપરથી ઊભા થઈને. કિમ આજ્ઞાપયતી ભગવાન ચક્રાયુધ. ચક્રાયુધ એટલે કે જેની પાસે ચક્ર છે તે શ્રી કૃષ્ણ ભગવાન. ઓકે. શ્રી કૃષ્ણ ભગવાનનું જે હથિયાર છે ચક્ર, શું નામ છે તેનું? સુદર્શન. ઓકે. આ યાદ રાખીશું આપણે. તો કિમ આજ્ઞાપયતી ભગવાન ચક્રાયુધ, કે શું કહે છે કે ભગવાન ચક્રધારીએ શું સંદેશ આપ્યો છે, શું આજ્ઞા કરી છે? આસન ઉપરથી ઊભા થઈને કહે છે. ઘટોત્કચ ના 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 આસનસ્તેન એવ ભવતા શ્રોતવ્યો જનાર્દનસ્ય સંદેશઃ. આસન પર બેઠેલા જ આપે, એટલે કે તમે શ્રી કૃષ્ણનો સંદેશ સાંભળવો જોઈએ. ધૃતરાષ્ટ્ર યદા આજ્ઞાપયતી ભગવાન ચક્રાયુધ ઉપવિશતિ, જેવી ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા, અને કાઉન્સમાં શું છે? ઉપવિશતિ એટલે કે બેસી જાય છે. ઘટોત્કચ પિતામહ શ્રૂયતા, પિતામહ સાંભળો. હા વત્સ અભિમન્યુ, હા વત્સ કુરુકુલ પ્રદીપ. જુઓ હવે, હા એટલે કે હાય, હાય પુત્ર અભિમન્યુ, હાય પુત્ર કુરુકુળના તેજસ્વી દીપક. કુરુકુલ પ્રદીપ, પ્રદીપ એટલે કે દીપક. હા વત્સ યદુકુલ પ્રવાલ. શું કહે છે? કે અરે રે બેટા યદુકુળના અંકુર. યદુ એટલે કે યાદવ કુળ. ઓકે. એનો અંકુર. પ્રવાલા એટલે અંકુર. તવ જનની માતુલમ મામપી પરિત્યજ્ય પિતામહમ દ્રષ્ટુમાશયા સ્વર્ગવિગતોસી. જો અહીંયા શું કહે છે? તારી માતાને, માતુલમ એટલે કે મામાને, અને મામપી એટલે કે મને પણ ત્યજીને, પિતામહ એટલે કે પાંડુ રાજાને મળવાની આશાએ તું સ્વર્ગે સીધાયું છે. સ્વર્ગમ અભિગતોસી એટલે કે તું સ્વર્ગે સીધાયું છે. પિતામહ એક કે હે પિતામહ. હવે ફરીથી બોલે છે. એક પુત્ર વિનાશાત અર્જુને તાવત ઈદૃશી ખલુ અવસ્થા. શું કહે છે? એક પુત્રના વિનાશથી અર્જુનની તો આવી ખરેખર અવસ્થા છે. કા પુનર્ભવતો ભવિષ્યતિ, તો આપની વળી કેવી થશે? કેમ? કેમ કે ધૃતરાષ્ટ્રને તો 100 પુત્રો હતા. જો એક પુત્રથી એની આવી દશા છે મરવાથી, તો તમારા તો કે 100 પુત્રો છે, તો કે તમારી કેવી દશા થશે? તતઃ ક્ષિપ્રમ ઇદાનીમ આત્મબલાદાન પુરુષવ. તો શીઘ્ર એટલે કે ઝડપથી પોતાના પક્ષની સંપૂર્ણ સેનાને પાછી વાળી લો. યથા તે પુત્ર શોક સમુપિત્થો અગ્નિન દહેત પ્રાણમયમ હવીરિ ઇતિ, કે જેથી પુત્ર શોકથી ઉઠેલો અગ્નિ ભવિષ્યની માફક તમારા જ પ્રાણ બાળી ન નાખે. આવી એ ચેતવણી પણ આપી દે છે અંદર જ. હવે શકુની બોલે છે.
यदि स्याद वाक्य मात्रेण निर्जितेयं वसुंधरा वाक्ये व्याक्ये यदि भवेत् सर्वक्षत्रवदः कुतः। जो अहींया जे શકુની છે એક શ્લોક રૂપી કંઈક બોલી જાય છે કે જો માત્ર વાક્ય બોલવાથી જ આ પૃથ્વી વસુંધરા એટલે કે પૃથ્વી જીતાઈ જાય અને જો એક એક વાક્યમાં જ સર્વ ક્ષત્રિયોનો વધ થઈ જાય તો આવું એ બોલે છે। ઘટોત્કચ શકુની એસ વ્યાહરતી શકુની આ શકુની બોલે છે। બોહો શકુને અક્ષાન વિમુચ ભવબાણ યોગ્ય। શું કહે છે? હે શકુની અક્ષાન એટલે કે ઝૂકટા જે આપણે પાસા રમીએ છીએ એ ઝૂકટાના પાસા છોડીને બાણ ધારણ કરવા યોગ્ય થઈ જાય। શું કહે છે? અક્ષાન વિમુચ વિમુચ એટલે કે છોડીને બાણ યોગ્ય ભવ એટલે કે બાણ ધારણ કરવા યોગ્ય થઈ જાય। ઘટોત્કચ દુર્યોધન બોહો બોહો પ્રકૃતિમ ગતઃ અરે ઓ પોતાના સ્વભાવ પર ગયો છે। વયમપી ખલુ રૌદ્રાહ રાક્ષસો ગ્રહ સ્વભાવાહ। જુઓ હવે શું કહે છે કે અમે પણ ખરેખર રુદ્ર સ્વભાવવાળા રાક્ષસોના જેવા ઉગ્ર સ્વભાવવાળા છીએ। આ દુર્યોધન કહે છે અને રિયલમાં પણ એ રાક્ષસ કરતાં પણ ગુંડા હતા જ। ઓકે, જો હવે અહીંયા શું કહે છે? ઘટોત્કચ શાંતમ પાપમ શાંતમ પાપમ એટલે કે પાપ શાંત થાવ અથવા આમ ના કહીશું। રાક્ષસેભ્યોપી ભવંતઃ એવ ક્રૂરતરાહ। જુઓ રાક્ષસો કરતાં પણ તમે તો ક્રૂર છો, વધારે ક્રૂર છો। કુતઃ કેમ કે શ્લોક છે ન તુ જતુ ગૃહે સુપ્તાન ભ્રાતુન દહંતી નિશાચરાહ। શિરસી ન તથા ભ્રાતુ પત્ની સ્પૃશંતી નિશાચરાહ। શું કહે છે અહીંયા કે નિશાચરો પણ જતુગૃહે એટલે કે લાક્ષાગૃહમાં સૂતેલા ભાઈઓને નથી બાળી નાખતા નથી અને તેઓ પોતાના ભાઈની પત્નીના મસ્તક પર તેવી રીતે હાથ નથી લગાડતા એટલે કે વાળ ઉપર હાથ નથી લગાડતા। આવું એ શ્લોક દ્વારા કહે છે દુર્યોધન। દૂતઃ ખલુ ભવાન પ્રાપ્તો ન ત્વમ યુદ્ધાર્થમ આગતઃ। શું કહે છે અહીંયા કે તમે દૂત તરીકે અહીં આવેલા છો, યુદ્ધ કરવા નથી આવ્યા। ગૃહીત્વા ગચ્છ સંદેશમ ન વયમ દૂતઘાતકાઃ। સંદેશ લઈને જાઓ, અમે દૂતના હત્યારાઓ નથી, આવું એ કહે છે। ઘટોત્કચ સરોષમ રોષપૂર્વક કિમ દૂત ઇતિમામ પ્રદર્શ્યતિ। શું દૂત કહીને મને અપમાનિત કરો છો? પ્રદર્શયસી એટલે કે અપમાનિત કરવું। મા તાવત જો એમ હોય તો શું કહે છે? ન દૂતો અહમ કે હું દૂત નથી। શું કહે છે? હું દૂત નથી। પ્રહરદ્વમ સમાહતા। શું કહે છે? ભેગા મળીને મારા ઉપર પ્રહાર કરો। ઓકે, પછી શું કહે છે? સર્વે ઉત્તિષ્ઠન્તિ એટલે કે આ ક્રિયા થાય છે, બધા ઊભા થઈ જાય છે। હવે ધૃતરાષ્ટ્ર બોલે છે પૌત્ર ઘટોત્કચ મર્ષયતુ ભવાન મદવચનાવગંતા ભવઃ। કે પુત્ર ઘટોત્કચ તમે ક્ષમા કરો, મારા વચનોને સમજનાર બનો। શું કહે છે કે હે પુત્ર ઘટોત્કચ તમે આ લોકોને ક્ષમા કરો અને મારા વચનને સમજનાર બનો। હવે ઘટોત્કચ કહે છે ભવતુ ભવતુ ભલે ભલે। પિતામહસ્ય વચનાત દૂતો અહમ અસ્મિ। પિતામહના કહેવાથી હું દૂત છું। ભો રાજન શું કહે છે કે અરે ઓ રાજાઓ શ્રૂયતામ જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ। શ્રી કૃષ્ણનો છેલ્લો અથવા અંતિમ સંદેશ સાંભળો। અને ખરેખર આ અંતિમ સંદેશ જો દુર્યોધને સાંભળ્યો હોત તો આ પ્રકારનું ભયંકર યુદ્ધ આગળ થાત નહીં।
ધર્મમ સમાચર કુરુ સ્વજન સજનમ અપેક્ષામ યત્કાંક્ષિતમ મનસી સર્વમ અનાઉત્તિષ્ઠ જ્ઞાતુપદેશઃ ઇવ પાંડવરૂપધારી સૂર્યાંશુભિઃ સમમુપૈષ્યતિ વહ કૃતાંતઃ. ઓકે, તો અહીંયા શું કહે છે કે ધર્મમ સમાચર, ધર્મનું આચરણ કરો, પુરુ સ્વજનપેક્ષા, પોતાના બાંધવોની ચિંતા કરો, યત આક્ષિંતમ મનસી સર્વમ ઇહાનુતિષ્ઠતિ, એટલે કે તમારી જે હાર્દિક ઈચ્છા હોય તે બધું અહીં કરી લો. કેમ કે જાત્યોપદેશ ઇવ પાંડવ રૂપધારી, કેમ કે હિતકારી ઉપદેશની માફક પાંડવોના રૂપમાં કૃતાંત એટલે કે યમરાજ સૂર્યાશુભિ સમમ ઉપેશ્યતિ વહ, સૂર્યના કિરણોની સાથે તમારી પાસે આવશે, એટલે કે યમરાજની જેમ, મૃત્યુની જેમ તે સૂર્યના કિરણોની સાથે તમારી પાસે આવશે. અને અહીંયા આજે યુનિટ નંબર 4 છે, જનાર્દન એસે પશ્ચિમ સંદેશ, એનું ભાષાંતર હું અહીંયા પૂરું કરું છું. હવે આપણે એનું સ્વાધ્યાય જોઈ લઈએ. તો સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે, આ બોર્ડ પર જે શબ્દાર્થ લખ્યા છે એ તમારી નોટમાં લખવાના છે. ઓકે, ત્યારબાદ સ્વાધ્યાય. તો સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન છે વિકલ્પોનો. તો પ્રશ્ન વિકલ્પોનું લખી અને એનો વિકલ્પમાં જે જવાબ આવે છે, જેમ કે પહેલું છે યદુકુલ પ્રવાહક, આ પ્રમાણે તમારે વિકલ્પ લખવાનું છે. અને જે જવાબ છે અભિમન્યુ, તો એ સી કરી અને અભિમન્યુ કરવાનું છે. 4 વિકલ્પો લખવાની કોઈ જરૂર નથી. પ્રશ્ન નંબર 2 છે સંસ્કૃતમાં જ જવાબ આપવાના છે. ઓકે, પછી 3 કૃદંતના પ્રકાર આપણે ગ્રામરમાં ભણી ગયા છીએ. પ્રશ્ન નંબર 4 સંધિ વિચ્છેદ કરો. તો ઘટોત્કચો અહમ, તો ઘટોત્કચઃ પ્લસ અહમ. સપુનિરેશઃ, તો સપુનિહિ પ્લસ એસઃ. દૂતો અહમસ્મિ, તો દૂતઃ પ્લસ અહમ પ્લસ અસ્મિ. દૂત ઇતિ, તો દૂતઃ પ્લસ ઇતિ. સમાસના પ્રકાર, તો કુરુકુલ પ્રદીપઃ, ષષ્ઠી તત્પુરુષ સમાસ. ચક્રાયુધઃ, યસ્ય સહ, એટલે કે ચક્ર જેની પાસે છે તે. ઓકે, બહુવ્રીહી સમાસ. પુત્ર શોકમ સમુક્તિતઃ, ષષ્ઠી તત્પુરુષ અને તૃતીય તત્પુરુષ સમાસ પણ થાય. ધૃતરાષ્ટ્ર, બહુવ્રીહી સમાસ. હવે જેની નીચે અંડરલાઇન કરેલી છે તેના તમારે પ્રશ્ન વાક્ય બનાવવાના છે. તો જે સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ. ઓકે, તો પિતામહ, તો શું આવશે? કમ. ઘટોત્કચ કમ અભિવાદયતિ, કોને એ અભિવાદન કરે છે? તો પિતામહને. તો એ પ્રમાણે. પ્રશ્ન નંબર 7, તો એ તમારે લિંગ, વિભક્તિ અને વચન પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે. ધાતુરૂપનો પણ પરિચય એ પ્રમાણે કરાવવાનો છે કે આજ્ઞાત છે કે વિદ્યર છે, એકવચન છે કે એ પ્રમાણે. 9 કાઉન્સમાંના વાક્યો યોજીને વાક્યો રચો. તો ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા હતા. તો એ પ્રમાણે તમારે કાઉન્સમાં આપેલું છે ધૃતરાષ્ટ્ર, કૌરવ, જનક અને અસત. તો ધૃતરાષ્ટ્ર કૌરણામ જનક આસીત. એ પ્રમાણે યોગ્ય વાક્ય બનાવવાનું છે. પ્રશ્ન નંબર 10 અધોલિખિતાના પ્રશ્નના ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખિત, એટલે કે ગુજરાતીમાં તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. અને 11મો છે ગુર્જર ભાષાયામ સંક્ષિપ્તામ ટિપ્પણીમ લિખત, એટલે કે ટૂંક નોંધ તમારે ગુજરાતી ભાષામાં લખવાની છે. ઘટોત્કચનું પાત્રાલેખન અને શ્રી કૃષ્ણનો સંદેશ. ઓકે, તો આટલું તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. ઓકે, થેન્ક યુ.